જસદણના મોટા દડવા ગામે શ્રમિક યુવકની કરપીણ હત્યા. પ્રેમિકાએ પૂર્વ પતિ અને ભાણેજ સાથે મળી પ્રેમીને પતાવી દીધો હતો. યમલોકમાં પહોંચાડીશ તો જ તારી સાથે રહીશ. પ્રેમિકાએ પૂર્વ પતિને સોપારી આપી પ્રેમીનું કાસળ કાઢ્યું હતું અને આટકોટ પોલીસે એમપીથી ત્રણેયને દબોચ્યા હતા. જસદણ તાલુકાના આટકોટ પોલીસ મથક હેઠળ મોટા દડવા ગામની સીમમાં ગત તારીખ 11ના રોજ બનેલી હત્યાની ઘટનાનો ભેદ આટકોટ પોલીસે ઉકેલી નાખ્યો છે. વાડીમાં ભાગ્ય તરીકે કામ કરતા મૂળ મધ્યપ્રદેશના મહેશ વસુનિયા નામના યુવકની તેની જ પ્રેમિકા રેશમાએ પૂર્વ પતિ અને તેના જ ભાણેજ સાથે મળી ત્રિકમ અને પથ્થરના ઘા ઝીકી ક્રૂરતાપૂર્વક હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગણતરીના દિવસોમાં જ મધ્યપ્રદેશી ત્રણેય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક મહેશભાઈ વનુસિયા અને 5 સંતાનોનો પિતા હોવા છતાં છેલ્લા 2 વર્ષથી પત્નીને છોડી પ્રેમિકા રેશમા સાથે રહ્યો હતો. છેલ્લા 6 મહિનાથી તેઓ મોટા દડવા ગામના ગિરીશભાઈ પારગીની વાડીમાં ભાગે ખેતી કરી ગુજરાન ચલાવતા હતા. તારીખ 11મી તારીખના રોજ મહેશ લોહીલુહાણ હાલતમાં તેની ઓરડીમાં ખાટલા પર મળી આવ્યો હતો. સારવાર દરમિયાન રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તેમનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે 8 દિવસ પહેલા મહેશની મૂળ પત્ની મમતા વાડીએ રહેવા આવી હતી, જેને લઈને પ્રેમિકા રેશમા અને પત્ની વચ્ચે ભારે વિવાદ થયો હતો. પત્નીના ગયા બાદ મહેશ રેશમા સાથે અવારનવાર ઝઘડા કરીને તેને ઢોર માર મારતો હતો. હેરાનગતિથી કંટાળી રેશમાએ તેના પૂર્વ પતિનો સંપર્ક કર્યો હતો. શરત મૂકી કે જો તું મહેશને યમલોક પહોંચાડી દઈશ તો હું તારી સાથે રહેવા આવીશ. આ રીતે બનાવને આપ્યો હતો અંજામ. પત્નીની શરત માન્યા રાખી પૂર્વ પતિ અને તેનો ભાણેજ દિલીપ મીણાએ એમપીથી મોટા દડવા આવ્યા હતા. રાત્રિના સમયે જ્યારે મહેશ સૂતો હતો ત્યારે રેશમા અને તેનો પતિ પૂર્વ અને દિલીપે એકસમ થઈ ત્રિકમ, ઈંટ અને પથ્થર વડે તેના માથાના ભાગે જીવલેણ હુમલો કર્યો હતો. મહેશ મૃત્યુ પામ્યો હતો તે સમજી ત્રણેય આરોપીઓ ઓરડીની બહાર સાંકળ મારી મધ્યપ્રદેશ ફરાર થઈ ગયા હતા. બનાવ બાદ પ્રેમિકા રેશમા ગુમ હોવાથી અને તેનો ફોન સ્વિચ ઓફ આવતા આટકોટ પીએસઆઈ બારૈયા અને તેમની ટીમે શંકાના આધારે તપાસ તેજ કરી હતી. ટેકનિકલ સોર્સ અને બાતમીદારોની મદદથી મધ્યપ્રદેશના રતલામ જિલ્લાના ધામનોદ ગામે દરોડો પાડી ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જે કે સિંગુ સાથે કરશન બામટા, આટકોટ.